મતદાનના દિવસે કાળઝાળ ગરમીની આગાહી છે ત્યારે ચૂંટણી પંચે પણ મતદાન મથકો ઉપર ખાસ વ્યવસ્થા કરી છે. અમદાવાદમાં ગરમીથી બચવા મતદારો માટે બૂથ ઉપર ડોમ ઉભા કરવામાં આવ્યા છે. ફરજ ઉપર હાજર કર્મચારીઓ માટે બૂથની અંદર અને બહાર ડોમ ઉભા કરવામાં આવ્યા. તમામ બૂથ ઉપર કુલર બપોરના 5 વાગ્યા બાદ પહોંચાડવાની કામગીરી કરાશે. પાણીનો પર્યાપ્ત જથ્થો પણ બૂથ ઉપર રાખવામાં આવ્યો છે. રાજ્યમાં યોજાવા જઈ રહેલી લોકસભાની ચૂંટણીઓને ગણતરીના કલાકો બાકી છે. ઉમેદવારોના પ્રચાર પડઘમ શાંત થયા છે અને હવે ચૂંટણી પંચ તરફથી તમામ તૈયારીઓ છે તેના આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. બૂથ ઉપર કારણ કે હવામાન વિભાગે આગાહી કરી છે કે ઇલેક્શનના દિવસે ગરમીથી સામનો મતદારોએ કરવાનો રહેશે, તેના કારણે થઈને અલગ અલગ બૂથ ઉપર વ્યવસ્થાઓ કરાઈ છે. હાલ અમે છીએ એલિઝબ્રિજ વિધાનસભાના બૂથ ઉપર ને અહીંયા આગળ જોઈ શકાય છે જે પોલીસ માટેની વ્યવસ્થા છે. ત્યાં આગળ પણ ડોમ ઊભો કરવામાં આવ્યો છે જેથી કરીને જે બૂથ ઉપર હાજર પોલીસ કર્મચારીઓ હોય તેમને ગરમીનો સામનો ન કરવો પડે. એટલું જ નહીં, બૂથની અંદર જ્યારે મતદારો પહોંચે ત્યારે તેમને પણ ગરમીનો સામનો ન કરવો પડે તેના માટે થઈને અહીંયા આગળ ડોમ બનાવવામાં આવ્યા છે. ચૂંટણી પંચે જાહેરાત કરી હતી કે 42 ડિગ્રી ગરમીના કારણે મતદારોને કોઈ સમસ્યા ન પડે તેના માટે કૂલર અને ORS સહિત પીવાના પાણીની વ્યવસ્થાઓ છે તે પૂરી પાડવામાં આવશે. તેના કારણે થઈને કૂલર જે છે તે સાંજે 5 વાગ્યા બાદ અલગ અલગ બૂથ છે ત્યાં આગળ પહોંચાડવામાં આવશે. પાણીની વ્યવસ્થા અહીંયા આગળ કરવામાં આવી છે. ORSના પેકેટ અને તેની સાથેની અન્ય સામગ્રીઓ છે તે પણ અલગ અલગ બૂથ પર પહોંચાડવામાં આવશે જેથી કરીને શાંતિ પ્રિય વાતાવરણમાં મતદાન થઈ શકે અને ગરમીની એટલી વ્યાપક અસર ન થાય. આ બૂથ અહીંયા આગળ કે જ્યાં તૈયારીઓ કરી દેવામાં આવી છે અને 7 તારીખે જ્યારે ચૂંટણી યોજાવાની છે તેની પહેલાં અલગ અલગ અધિકારીઓ છે, અલગ અલગ નોડલ ઓફિસરો છે તે લોકોને પણ સૂચના આપવામાં આવી છે. બૂથ તૈયાર કરવામાં આવ્યા છે, સ્ટ્રોંગરૂમ પર EVM ડિસ્પેચ કરીને મોકલવામાં આવનાર છે અને તેની પહેલાં અત્યારે ચૂંટણી પંચ તરફથી આ તૈયારીઓ અહીંયા આગળ કરવામાં આવી છે. જે પણ મતદારો અહીંયા આગળ આવશે તેઓ પોતાની વોટર સ્લીપ અને તેમના નામ અને તેની સહિતના જે પુરાવા હશે તે પણ અહીંયા આગળ દર્શાવવાના રહેશે. તે બાદ તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકશે. તો ગરમીના કારણે ચૂંટણી પંચ તરફથી ન માત્ર મતદારોને પરંતુ ચૂંટણી સાથે જોડાયેલા સરકારી અધિકારીઓને તેમજ પોલીસ કર્મચારીઓને પણ કોઈ સમસ્યા ન પડે તેના માટે થઈને અલગ અલગ રીતે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, EBP અસ્મિતા, અમદાવાદ. દ્વારા તમામ માહિતી રાખવામાં આવશે. કોઈ પૂછે કે મારે ક્યાં શું છે તો એમને ગાઈડ કરશે. અને આપણે દિવ્યાંગ અને વયસ્ક મતદારો આવે એમના માટે તમામ જગ્યાએ વ્હીલચેરની સુવિધા રાખવામાં આવેલી છે. અને આપ બધાએ જે મદદ કરી એ પછી બધી જે જાહેરાતો થઈ અને અમે જે MOU કર્યા એ મુજબ 7% ઉપરના 10% ને એવા તમામ જગ્યાએથી નામ મેં તમને આમાં લિસ્ટમાં આપેલા છે એટલે રિપીટ નથી કરતો. એ લોકો મતદાર જે કરીને જશે મતદાન કરીને એમને એટલું ડિસ્કાઉન્ટ આપવાના છે. ફરી હું આપ સર્વેનો ખૂબ આભાર એટલે માનું છું કે આપે આ સમગ્ર દિવસો દરમિયાન જ્યારથી જાહેરનામું બહાર પડ્યું ત્યારથી લઈને આજ સુધી તમામે સહયોગ આપ્યો છે. આપ સર્વેનો ફરી હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. હા, એને ગઈકાલ સુધી એના 7 રજીસ્ટ્રેશન થયા છે. હા, સક્ષમમાં. અને અમે નંબર પણ ડિક્લેર કરેલો છે ગાંધીનગર ઉત્તર કલોલ ને ત્યાંનો. એ બધા નંબર ઉપર પણ અમારા કર્મચારી બેઠેલા જ છે અને સક્ષમ એપમાં પણ આવે છે, એને પણ અમે વ્યવસ્થા આપવાના છે. ક્યારે? હા હા, એ આપું તમને. આપો. હવે એમાં છે ને અમે ટોટલ પોસ્ટલ બેલેટનું તમને આપું છું, એનો પર્સન્ટેજ છે 88%. આવી જાય છે બધું, આવે તમને લિસ્ટ જ આપી દઈ છે. જી જી જી. હા, એ સર, એ તો ક્રિટિકલ બુક્સ જો હે બિલ્ડિંગ 70.